छोटा उदयपुर में लो लेवल कोजवे पानी में गरकाव थयो छे। जसकी गाम नो लो लेवल कोजवे पानी में गरकाव। डूंगर विस्तार ना 50 गाम ने जोड़तो मुख्य स्टेट हाईवे ज बंद छे। तबल खाथी दुगता जतो 70 किलोमीटर स्टेट हाईवे रोड बंद छे। रोड बंद थता शिक्षकों विद्यार्थियों अटवाई पड़ा। छोटा उदयपुर नसवाड़ी ना जसकी गाम नो स्टेट हाईवे बंद। लो लेवल कोजवे पानी में गरकाव। डूंगर विस्तार 50 गाम ने जोड़तो मुख्य स्टेट हाईवे ज बंद छे। त्यारे तबखलाथी दुगता जतो 70 किलोमीटर नो स्टेट हाईवे बंद थता शिक्षकों छे विद्यार्थियों छे ते फसाई गया हता, कारण के तेओ प्राथमिक शाळा सुधी पण पहोंची शक्या न हता। छोटाउदेपुर जिल्लाना નસવાડીમાં જે રીતે સવારથી વરસાદ પડી રહ્યો છે, પરંતુ ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનો આ જોઈ રહ્યા છો તણકલાથી દુગધાનો અંદાજે 70 કિલોમીટરનો આ જે મુખ્ય સ્ટેટ હાઈવેનો રોડ છે, પરંતુ આપણે હાલ જસકી ગામે ઊભા છે। જસકી ગામે આ લો લેવલના કોઝવે પર સતત એક કલાકથી પાણી વહી રહ્યા છે, જેને લઈને ખાસ કરીને અંદાજિત ઉપરના જે 50 જેટલા ગામડા છે એમનો હાલ તો રસ્તો બંધ થઈ ગયો છે। સામે જે ઊભા છે એ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ખાસ કરીને શાળાના વિદ્યાર્થીઓ આ જે તણકલા ગામે આવતા હોય છે એ વિદ્યાર્થીઓ અહીંયા ઊભા છે। ખાસ કરીને બીજી બાજુ જોઈ રહ્યા છો આ પશુ સારવારનું જે ફરતું દવાખાનાની બી અહીંયા વાન અટકી ગઈ છે, કારણ કે એમને પણ ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને વિઝિટમાં જવાનું હોય છે। ખાસ કરીને માધ્યમિક શાળાના જે શિક્ષકો હોય છે એ શિક્ષકો પણ હાલ અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને અટવાઈ ગયા છે। છોટાઉદેપુર જિલ્લાના સ્ટેટ આરએનબી વિભાગ દ્વારા અહીંના ગ્રામજનો દ્વારા અવરનવર આ જે સ્લેબ ડ્રેન બનાવવા માટેની માંગો કરવામાં આવી છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી આ જે મુખ્ય જે લો લેવલનો કોઝવે છે જસકી ગામનો એને આજ દિન સુધી ઊંચો કરવામાં આવ્યો નથી, જેને લીધે આજે સ્ટેટ હાઈવે રોડ જ જ્યારે બંધ થઈ જતા હોય ત્યારે સરકાર એક બાજુ વિકાસની જ્યારે વાત કરે છે, પરંતુ એક વાસ્તવિકતા આજે પણ ગ્રામ્ય વિસ્તારમાં કંઈક અલગ છે। ત્યારે હવે આ પાણી ક્યારે ઉતરશે અને રસ્તો આ સ્ટેટ આરએનબીનો ક્યારે ચાલુ થશે તે હવે જોવું રહ્યું। ઇરફાન મહેમાન, સંદેશ ન્યૂઝ, છોટાઉદેપુર। મને એટલી તકલીફ છે કે બહારની જે કોઈ ગાડીઓ છે, શિક્ષક છે, કોઈ દવાખાનાની ગાડી છે, કદાચ કોઈ ડિલિવરી કેસની બી ગાડી હોય તે બી આ પોઝિશનની અંદર આજે એવું છે ખરાબ કે ખરેખર કે એવું અમે કહેવા માગીએ કે આ કંઈક થતું હોય અમારા માટે પુલ જેવું તો સારું છે। ઇમરજન્સી કેસો હોય બી એ બી બહુ મોટો પ્રોબ્લેમ છે આજની માટે, અને 2 કલાકથી આ કંઈક શિક્ષકો રોકાઈ રહ્યા છે, દવાખાનાની ગાડી બી અહીંયા રોકાઈ રહી છે,